विद्यार्थी मित्रों, धोरण 9 स्टैंडर्ड 9 विषय सामाजिक विज्ञान एनसीईआरटी सिलेबसमां ફરીવાર તમારું હાર્દિક સ્વાગત છે, જેમાં ચેપ્ટર 1 જેનું નામ છે ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય। તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના વિડિયોમાં ભણ્યા કે વાસ્કો દ ગામા જેણે ભારતમાં આવવાનો નવો જળમાર્ગ શોધ્યો, ત્યારબાદ પોર્ટુગીઝની ફિરંગી નામની જે પ્રજા છે તે ભારતમાં પ્રથમ વેપાર કરવા માટે આવી, ત્યારબાદ ડચ લોકો આવ્યા વેપાર કરવા માટે અને ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ। તો આજના વિડીયોમાં આપણે આગળ જોઈએ। ઈસવીસન 1668માં ભારતમાં વેપાર કરવા ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું આગમન થયું, જેણે સમય જતાં માહે કરાઈકર, પોંડિચેરી, ચંદ્રનગર, મચ્છીપટ્ટમ વગેરે પ્રદેશમાં વેપારી મથકોની સ્થાપના કરી। 18મી સદીમાં અંગ્રેજો અને ફ્રેન્ચો વિશ્વભરમાં પોતાની સત્તા સ્થાપવા અને સંસ્થાનો મેળવવા સતત સક્રિય હતા। અંગ્રેજોની જે ઈસ્ટ ઇન્ડિયા કંપની અને ફ્રેન્ચની ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપની જે વિશ્વભરમાં પોતાની સત્તા સ્થાપવા માટે અને સંસ્થાનો મેળવવા માટે સક્રિય હતા। ભારતમાં 1746થી 1763 દરમિયાન આ બંને બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની અને ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની વચ્ચે સત્તા સ્થાપવા 3 કર્ણાટક વિગ્રહો થયા, એટલે કે તે બે કંપની વચ્ચે લડાઈઓ ચાલી, જેમાં ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો પરાજય થતાં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો રાજ્ય વિસ્તારનો માર્ગ મોકળો થયો। એટલે કે ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો પરાજય થયો અને બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની, જેને રાજ્ય વિસ્તાર પોતાની સત્તા વધારવા માટેનો વિસ્તાર વધારે પડતો મળ્યો, ફિરંગીઓ। આમ સત્તા સંઘર્ષના અંતે ફિરંગીઓ પાસે દીવ, દમણ અને ગોવા રહ્યા, એની ફિરંગીઓ પાસે દીવ, દમણ અને ગોવા 3 પ્રદેશની સત્તા રહી, જ્યારે ફ્રેન્ચો પાસે ચંદ્રનગર, માહે, કરાઈકલ, પોંડિચેરી જેવા પ્રદેશો રહ્યા, અને ડચ પ્રજા કાયમને માટે વિદાય પામી। પ્લાસીનું યુદ્ધ, તો તેના વિશે આપણે જોઈએ। બંગાળમાં સિરાજ ઉદ્દૌલાનું શાસન હતું। બંગાળમાં જે સિરાજ ઉદ્દૌલા નામના રાજાનું શાસન ચાલતું હતું, તેના ઉતાવળિયા સ્વભાવને કારણે રાજ્યમાં તેના કેટલાક વિરોધીઓ હતા। આ સમયમાં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ નવાબની પરવાનગી લીધા વિના કોલકાતામાં રક્ષણના બહાને વેપારી કોઠીને ફરતે કિલ્લેબંધી કરી, જે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની છે તેણે નવાબની પરવાનગી લીધા વિના કોલકાતાની જે કોઠી હતી તેના રક્ષણ કરવાના બહાને વેપારી કોઠીને ફરતે કિલ્લેબંધી કરી। પરંતુ નવાબ સિરાજ ઉદ્દૌલાને કિલ્લેબંધી તોડી પાડી। આ સમાચાર મદ્રાસ, એટલે કે હાલનું ચેન્નઈ પહોંચતા કોલકાતાની કોઠીને સહાય કરવા રોબર્ટ ક્લાઇવની આગેવાની નીચે કંપનીનું એક નાનકડું સૈન્ય બંગાળ આવ્યું। ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું સૈન્ય શક્તિશાળી હોવા છતાં નવાબના સૈન્યને પરાજય આપવાનું સરળ ન લાગતા રોબર્ટ ક્લાઇવે દગાખોરીનો આશરો લીધો। જે ઈસ્ટ ઇન્ડિયા કંપની છે તેનું સૈન્ય શક્તિશાળી હોવા છતાં જે નવાબનું સૈન્ય પરાજય આપવાનું સરળ ન લાગતા રોબર્ટ ક્લાઇવ નામના જે વ્યક્તિ છે તેણે દગાખોરી માટે આશરો લીધો। નવાબને પરાજય આપવા ષડયંત્ર ઘડી કાઢવામાં આવ્યું, જેમાં સેનાપતિ મિર્ઝાફર, શેઠ અમીનચંદને કાવતરામાં સામેલ કર્યા અને કંપનીને નવાબ કન્નડગત કરે છે, એટલે કે કંપનીને જે નવાબ છે તે પરેશાન કરે છે તેવા બહાના નીચે પ્લાસી નામના ગામ પાસેના મેદાનમાં યુદ્ધ જાહેર કર્યું। પ્લાસીનું યુદ્ધ 23 જૂન 1757ના રોજ લડાયું। પ્લાસીનું મેદાન, જે મુર્શિદાબાદ હાલનો પશ્ચિમ બંગાળથી આશરે 31 કિમીના અંતરે આવેલું છે, પૂર્વ યોજના અનુસાર મિર્ઝાફર યુદ્ધમાં નિષ્ફળ રહ્યો અને સિરાજ ઉદ્દૌલા જ્યાં યુદ્ધમાં હારી ગયા। ક્લાઇવના કાવતરાથી પ્લાસીનું યુદ્ધ માત્ર 2.5 દિવસમાં જ પૂરું થયું। આ યુદ્ધથી ઈસ્ટ ઇન્ડિયા કંપનીને 24 પરગણાની જાગીર મળી અને મિર્ઝાફરને બંગાળનો નવાબ બનાવવામાં આવ્યો,
જે મિર્ઝાફર હતો સિરાજ ઉદ્દૌલાનો સેનાપતિ હતો, તેણે ક્લાઇવ સાથે કાવતરું રચ્યું અને પોતાના જે નવાબ હતા સિરાજ ઉદ્દૌલાને તેને હરાવ્યા. ત્યારબાદ મિર્ઝાફરને જ બંગાળનો નવાબ બનાવવામાં આવ્યો. આમ પ્લાસીના યુદ્ધ દ્વારા ભારતમાં કંપની સત્તાનો પાયો નખાયો. ઈસવીસન 1757માં 1757માં જે અંગ્રેજોની બ્રિટિશની જે ઈસ્ટ ઇન્ડિયા કંપની હતી તેનો પાયો ભારતમાં નખાયો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પરથી નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્લાસીનું યુદ્ધ કોની કોની વચ્ચે થયું, શા માટે, અને આ યુદ્ધનું શું પરિણામ આવ્યું? ત્યારબાદ બીજો ક્વેશ્ચન છે, ભારતમાં ફ્રેન્ચ પ્રજા વેપાર કરવા ક્યારે આવી અને તેમણે કયા કયા વેપારી મથકો સ્થાપ્યા? ત્યારબાદ ત્રીજો ક્વેશ્ચન છે, કયા યુદ્ધથી ભારતમાં અંગ્રેજ સત્તાનો પાયો નખાયો? ત્યારબાદ ચોથો ક્વેશ્ચન છે, બંગાળના નવાબ ખાલી જગ્યાના રાજ્યમાં તેના કેટલાક વિરોધીઓ હતા? ત્યારબાદ પાંચમો ક્વેશ્ચન છે, ઈસવીસન 1757માં પ્લાસીના યુદ્ધમાં સિરાજ ઉદ્દૌલાનો સેનાપતિ જે મિર્ઝાફર નિષ્ક્રિય રહ્યો, ખરું કે ખોટું તે લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ તેને લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો, અને તમે હજી પણ આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ જલ્દીથી સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવતા નવા વિડીયોના અપડેટ જલ્દીથી મળે. થેન્ક યુ. આભાર.